हेलो माय डियर स्टूडेंट्स, माई सेल्फ अमी रावलिया, फेकल्टी ऑफ केमिस्ट्री फ्रॉम एसईटी पीजी सेंटर जूनागढ़। आ पहेलाना विडियो सेशन में आप डीडीक्यू कम्प्लीट है करो तो आ सेशन अंदर आप नेक्स्ट रिवीजन दैट इज डीसीसी से कम्प्लीट करवा है। वॉट इज डीसीसी? डीसीसी इज एन डाइसाइक्लो हेक्साइल कार्बो डी माइट, बराबर। जेनु स्ट्रक्चर है कई आ रीते हैं, C6H11 नाइट्रोजन साथ कम्बाइन है, पीछे डबल बॉन्ड सी डबल बॉन्ड एन C6H5। डीसीसी इज अ पॉवरफुल डिहाइड्रेटिंग एजेंट, इट इज स्किन इरिएंट, एट्ले कि आज जयरे करें तरह आप थोड़ा ध्यान रखें कि स्किन में इरिटेशन जनरेट करें। एंड यूज केरफुली, इट इज कॉमनली कॉमर्शियली अवेलेबल एज वेक्सी मेल्टिंग सॉलिड, वेक्सी मेल्टिंग सॉलिड तरीके यूजफुल है। याद रखो जारे पण तमे कोई भी रिएजेंट्स साथे वर्क करता हो, रिएजेंट्स जनरली त्रण ग्रेड नी अंदर डिवाइड करवामां आव्या छे, खास करीने ऑर्गेनिक रिएजेंट, कारण के एस वी नो के ऑर्गेनिक रिएजेंट घणी वक्त कार्सिनोजेनिक पण होय छे। जेम के बेन्झीन, जो एयर ग्रेड नो बेन्झीन होय तो ए शुं होय छे, टॉक्सिक होय छे, बराबर। तो ई केन्सर माटे पण जवाबदार छे, बराबर। एटला माटे आपणे अमुक अमुक रिएजेंट्स नो ज्यारे यूज करता होय त्यारे थोड़ू केरफुल रहेवू पड़े। नाउ लेट अस सी द प्रिपेरेशन ऑफ डीसीसी, द प्रिपेरेशन एंड इट्स मेकेनिज्म। प्रिपेरेशन, इट इज प्रिपेर्ड बाय ऑक्सीडेशन ऑफ डाइक्लोरो हेक्साइल यूरिया विथ पेराटोल्युइन सल्फोनाइल क्लोराइड एंड इन होट पीरियडीन। ज्यारे एनी साथे प्रक्रिया करशो त्यारे एज अ प्रोडक्ट तरीके आपणने इजीली शुं मळी जशे, तो के डीसीसी। तो पहले आप लखीए डाई साइक्लोहेक्साइल यूरिया, तेनु स्ट्रक्चर था से CONHNH। वी नो दैट यूरिया नु स्ट्रक्चर CONH2NH2 छे, तो एमां नो एक हाइड्रोजन ज्यारे हेक्साइल ग्रुप वडे रिप्लेस थाय, एटले के C6H11 वडे, त्यारे ई शुं बनावशे? तो के त्यारे बनावशे साइक्लोहेक्साइल डाई साइक्लोहेक्साइल यूरिया, बराबर। आनी आपणे रिएक्शन छे ई इन होट रिएक्शन करोल्यूइन सल्फोनाइल क्लोराइड, तो पेरा CH3 C6H4SO2Cl साथ जारे आ प्रक्रिया करसु त्यारे आपणने आपणी प्रोडक्ट छे मळी जशे, कार्बन साथ डबल बॉन्ड थी नाइट्रोजन, डबल बॉन्ड थी नाइट्रोजन, हाइड्रोजन अहींयाथी शुं थई जशे तो के दूर थई जशे। सीम्पल एवी रिएक्शन छे C6H11 C6H11, बराबर। सेकेंड प्रोसेस आपणने आपी छे कि इट केन ऑल्सो बी प्रिपेर्ड बाय हीटिंग साइक्लोहेक्साइल थायो यूरिया विथ येलो मर्क्यूरिक ऑक्साइड, मर्क्यूरिक ऑक्साइड साथेनी रिएक्शन करिए, बराबर, तो पण आपणने ए मळी जाय छे। तो थायो यूरिया साथेनी रिएक्शन छे, तो सिंपल के सी साथे डबल बॉन्ड थी ऑक्सीजन नहीं पण शुं जोड़ायेलु हशे? सल्फर। बाकी आखे आखु स्ट्रक्चर उपर जेम आपणे जोयुं तो एवी ज रीते आनी अंदर ऑक्सीजन दूर था, तो आनी अंदर छे ई शुं दूर थशे? तो के सल्फर C6H11 C6H11। आने तमे रिंग तरीके पण बतावी शको। तो देट इज द प्रिपेरेशन ऑफ डी सी सी। लेट इस नाउ डिस्कस अबाउट इट्स मेकेनिज्म, के आ कई रीते वर्क करे छे। लाइक मैं आमां एक्जाम्पल लीधुं छे, आनी रिएक्शन में लीधी छे कार्बोक्सिलिक एसिड साथे। तो ज्यारे तमे आनी अंदर डीसीसी छे ई एड करो छो त्यारे शुं थाय छे? तो के जे आ ऑक्सिजन अने हाइड्रोजन वच्चेनो बॉन्ड छे ई ब्रेक थशे, आ हाइड्रोजन अने कोई भी कार्बन अने नाइट्रोजन वच्चेनो डबल बॉन्ड ब्रेक करी दियो, आ बाजू न करो के आ बाजूनो, सीमेट्रिक छे एटले काई फेर नहीं पड़े। आ डबल बॉन्ड ब्रेक थई जशे, हाइड्रोजन छे आ नाइट्रोजन साथे ट्रांसफर थशे। हवे विचारो, हाइड्रोजन अने आ वच्चेना बॉन्ड तूट्या तो कार्बननी वेलेंसी खाली थई, नाइट्रोजननी थई ने ऑक्सिजननी थई। એટલે આ નાઇટ્રોજન છે એ હાઇડ્રોજન ઉપર ટ્રાન્સફર થઈ ગયો, નાઇટ્રોજનની વેલેન્સી કમ્પ્લીટ, ઓક્સિજન અને કાર્બનની બાકી છે, એટલે આ ઓક્સિજન સાથે કાર્બન છે એ શું કરશે? તો કે એટેચ થઈ જશે આ કાર્બનની એક સાઈડ નાઇટ્રોજન સાથે એનએચ હાઇડ્રોજન જોડે, એટલે NHC6H5, બીજી બાજુ ડબલ બોન્ડથી NC6H11,
જ્યારે એસિડિક મીડિયમમાં તમારી રિએક્શન કરાવડાવો છો તો કઈ રીતની પ્રક્રિયા છે એ થશે? તો કે એસિડિક મીડિયમમાં તમે પ્રક્રિયા કરાવશો તો નાઇટ્રોજન એઝ વી નો કે હેલી ઇલેક્ટ્રોનેગેટિવ છે એટલે એચ પ્લસ છે એના ઉપર ટ્રાન્સફર થઈ જશે. અહીંયા નાઇટ્રોજનનો ચાર્જ વધી ગયો એટલે એના ઉપર કેવો ચાર્જ આવી જશે? તો કે પ્લસ. હવે આપણે આની અંદર શું એડ કરીએ છીએ? તો કે આલ્કોહોલ. જ્યારે તમે આલ્કોહોલ એડ કરો છો ત્યારે શું થશે? તો કે આલ્કોહોલનો જે ઓ એચ બોન્ડ છે બરાબર, ઈ આ એસિડ એઝવીનો આ રિએક્શન છે ને એસ્ટરિફિકેશનની છે. વોટ ઇઝ એસ્ટરિફિકેશન? તો કે જ્યારે એસિડ અને આલ્કોહોલ એકબીજા સાથે પ્રક્રિયા કરે ત્યારે એઝ અ પ્રોડક્ટ તરીકે શું આપશે? તો કે એસ્ટર આપશે. આ એ જ પ્રક્રિયા છે પણ કેની પ્રેઝન્સમાં આપણે લીધી છે? ઇન ધ પ્રેઝન્સ ઓફ ડીસીસી. તો હવે આલ્કોહોલ સાથે એ કઈ રીતની પ્રક્રિયા કરશે? તો કે હવે આલ્કોહોલ છે એ આ જે આપણો એસિડ હતો એની સાથે જોડાશે. કઈ રીતે? ડબલ બોન્ડથી આનો જે ડબલ બોન્ડ હતો એ બ્રેક થયો બરાબર, એટલે ઓક્સિજનની વેલેન્સી ખાલી કાર્બનની ખાલી, ઓક્સિજન ઉપર હાઇડ્રોજન જોડાઈ જશે અહીંયાથી ને અહીંયાથી ઓ આર ડેશ ગ્રુપ છે એ જોડાઈ જશે બરાબર. હવે અહીંયા પોઝિટિવ ચાર્જ થઈ ગયો, આ ની ઓક્સિજનની એક વેલેન્સી ખાલી છે એટલે ત્યાં નેગેટિવ ચાર્જ છે અને સ્ટેબલ થવું હશે. તો હવે છે એ શું કરશે? તો હવે આપણને જે એસ્ટર જોઈએ છે એ મળી જશે. કાર્બન ઓક્સિજન વચ્ચેનો બોન્ડ બ્રેક થયો તો કાર્બન અને ઓક્સિજનની વેલેન્સીને બેલેન્સ કરવા માટે શું થઈ જશે? તો અહીંયા ડબલ બોન્ડનું ફોર્મેશન. અને અહીંયા પણ શું થશે? તો કે આ હજી સ્ટેબલ નથી અને સ્ટેબલ થવું હોય તો આ કાર્બન અને નાઇટ્રોજન વચ્ચેનો જે પાઇ બોન્ડ છે એ બ્રેક થશે. ઈ બ્રેક થયો તો નાઇટ્રોજન ઉપર જે પ્લસ ચાર્જ હતો એ વયો ગયો, કાર્બનની એક વેલેન્સી ખાલી થઈ, અહીંયા ઓક્સિજનની ખાલી એટલે એનું ફોર્મેશન કરી નાખશે તો કે ડબલ બોન્ડ. તો આવી રીતે એસ્ટરિફિકેશનની રિએક્શનમાં અથવા તો તમે એમ કહી શકો કે જ્યારે એસિડની અને આલ્કોહોલની પ્રક્રિયા થશે ત્યારે જો તમે આને યુઝ કરો તો એ શેનું પ્રોડક્શન કરે છે? તો કે એસ્ટરનું. તો એની આપણે શું જોઈએ? તો કે મિકેનિઝમ, કે દર વખતે આવી રીતે છે એ વર્ક કરશે. નાવ લેટ અસ સી અબાઉટ ધ એપ્લિકેશન ઓફ ડીસીસી. સૌથી પહેલી એપ્લિકેશન આપણને અહીંયા આપી છે, ડીસીસી ઇઝ યુઝફુલ ઇન કપલિંગ ઓફ એમિનો એસિડ, એમિનો એસિડના કપલિંગમાં અને એમાઇડ બોન્ડ છે એ બનાવે છે. એમિનો એસિડ એટલે કે NH2 અને સી ડબલ ઓ એચ ગ્રુપ પ્રેઝન્ટ હશે, એ સીઓ NHમાં શું થઈ જશે? તો કે કન્વર્ટ થઈ જશે એટલે કે એમાઇડ બોન્ડ છે એ બનાવશે. તો આપણે અહીંયા એપ્લિકેશન છે એ જોઈએ. તો એ માટે એમિનો એસિડ છે આપણને જોશે. તો એમિનો એસિડનું એક જનરલ એક્ઝામ્પલ લઈ લો, લાઈક આર એન એચ કાર્બન આની સાથે આર ડેસ સી ડબલ ઓ એચ. અહીંયા પણ તમે સીધું એનએચ ટુ પણ લઈ શકો પણ મેં અહીંયા આલ્કાઈલ ચેઇન છે એ લીધી છે લાંબી. હવે આની વળી પાછી આના જ બીજા મોલેક્યુલ સાથેની રિએક્શન છે એ તમે કરાવડાવો. સી આર અહીંયા આપણે એસિડ લઈ લઈએ બરાબર. હવે શું થશે? એસબીનો ડીસીસીની પ્રેઝન્સ તો એ શું કરશે? તો કે ડીહાઇડ્રોજિનેશન કરશે. અહીંયાથી ઓ એચ અહીંયાથી એક હાઇડ્રોજન છે એ કેના તરીકે રિમૂવ કરી નાખશે? તો કે એનએચ ટુ તરીકે. અને એન એચ જાણ્યા હતો ઈ એની આ બાજુ જે છે એ હું પહેલાં લખી નાખું, આર સી ડબલ બોન્ડ ઓ ઓ એચ. આ બાજુ એ ડાયરેક્ટલી કેની સાથે જોડાઈ જશે? તો કે કાર્બન સાથે. બાકીનું છે હું અહીંયા લખી નાખું, આની સાથે આર ડેસ, આની સાથે એન એચ અને આર બરાબર. આનું શું કરે છે? તો કે કપલિંગ કરે છે અને જે એસિડ ગ્રુપ છે એને કેમાં કન્વર્ટ કરે છે? તો કે એમાઇડ બોન્ડ્સની અંદર એ કન્વર્ટ કરી નાખે છે. નાવ લેટ અસ સી ધ અનધર એપ્લિકેશન, દેટ ઇઝ ધ આલ્ફા ડાયઝોકિચોન કેન બી સિન્થેસાઇઝ બાય કપલિંગ ઓફ ડાયઝોમિથેન. ડાયઝોમિથેન સાથેનું કપલિંગ ડાયઝોમિથોનમાં મિથેનમાં કરી નાખે છે એસિડનું બરાબર. તો હવે આપણે જોઈએ આની રિએક્શન. તો આર સી ડબલ ઓ એચ એસિડની આપણે રિએક્શન કરીએ ડાય એઝોમિથેન સાથે, એટલે ડાય એઝોકિટોન્સમાં એ કન્વર્ટ થઈ જશે. અહીંયાથી ઓ એચ, અહીંયાથી હાઇડ્રોજન, સોરી એનએચ ટુ ને એન ટુ બરાબર, ઓ એચ અને આનો એક હાઇડ્રોજન બરાબર છે એચ ટુ ઓ તરીકે રિમૂવ થશે. નાવ નેક્સ્ટ એપ્લિકેશન ઇઝ પરોક્સાઇડ્સ કેન બી પ્રિપેર્ડ બાય ધ રિએક્શન ઓફ કાર્બોક્સિલિક એસિડ. તો એન્ડ
in the presence of H2O2 hydrogen peroxide and hydrogen peroxide साथे જ્યારે તમે રિએક્શન કરશો તો H2O ની પ્રેઝન્સ માં ઓ સિમ્પલ એવી રિએક્શન થશે એક જગ્યાએથી એક મોલેક્યુલ માંથી OH ને બીજામાંથી હાઇડ્રોજન બરાબર એટલે એ આવી રીતના પરોક્સાઇડ્સ છે એ પ્રેઝન્ટ પ્રિપેર છે એ કરશે તો रिमूव एच टू ओ करते बराबर लेट अस सी द नेक्स्ट एप्लीकेशन दैट इज बीसीसी इज मोस्ट इफेक्टिव रिएक्शन फॉर द डीहाइड्रोजिनेशन ऑफ बीटा हाइड्रोक्सी कीटोन्स और एस्टर्स कीटोन ने खाली बीटा हाइड्रोक्सी कीटोन हो तो अल्फा बीटा अनसेच्युरेटेड कीटोन न था तो एस्टर हो तो एस्टर में से कन्वर्ट करना है बीटा हाइड्रोक्सी था एनी जगह अल्फा बीटा अनसेच्युरेटेड एट के अनसेच्युरेशन है शू कर देश तो के एड कर देश अपने एग्जाम्पल लाइए आप एस्टर नु एक्साम्पल लीधे अपने पास अल्कोहोल भी प्रेजेंट है हाइड्रोजन एच अच के तरीके दूर थी गये एच टू तो आ कार्बन के वेलेंसी है खाली थी तो आ शू कर सो के डबल बॉन्ड नु जनरेशन से कई रीते મારી પાસે એક સી એચ ટુ પ્રેઝન્ટ છે બરાબર એટલે આ ટાઈપની 1 2 3 એટલે અહીંયા શું આવી જશે તો કે હાઇડ્રોજન બરાબર આ જે સી એચ છે અહીંયાથી સી એચ ટુ પાસેથી એક હાઇડ્રોજન અહીંયાથી ઓ એચ કેના તરીકે દૂર થશે તો કે એચ ટુ ઓ તરીકે એટલે તમને ફાઇનલ પ્રોડક્ટ છે એ મળી જશે બીજું એક્ઝામ્પલ છે એ આપણે લઈએ एस्टर ने हाइड्रोक्सी ग्रुप बने भेगा छे बीटा ओ डीसीसी एच टू ओ छे दूर थासे अने साइक्लिक अनसेचुरेटेड प्रोडक्ट छे आपणने अहींया मळी जशे रेडी एडी हाइड्रोजन अहींयाथी ओएच છે એ દૂર કરશે અને અહીંયા બે વચ્ચે શું આવી જશે તો કે ડબલ બોન્ડ અહીંયાથી હાઇડ્રોજન ને અહીંયાથી ઓએચ રેડી એચ ટુ ઓ તરીકે રિમૂવ થશે નાવ ધ લાસ્ટ એપ્લિકેશન ઇઝ સિન્થેસિસ ઓફ ઇથર એન્ડ થાયો ઇથર ઇથર અને થાયો ઇથરની પ્રોડક્શનમાં ધારો કે મારી પાસે ફિનોલ છે બરાબર આની હું મિથેનોલ સાથે રિએક્શન કરાવડાવું છું ડીસીસીની પ્રેઝન્ટમાં तो सीम्पल एवं वस्तु है अँ ओएच और अँ थी एच एच टू ओ तरीके दूर थी जाने मैंने इथर से जनरेट थता जवासे थायो इथर एट हूँ एस एच ग्रुप से लई लो मिथेनॉल साथ रिएक्शन करा अँ थी एच और अँ थी ओएच डीसीसी प्रेजेंस में एच टू ओ से रिमूव कर स मैंने शू मिली जाए तो के થાયો કમ્પાઉન્ડ છે એ મને પ્રોડ્યુસ થતા છે એ જોવા મળશે તો આ આપણે ડીસીસી છે એ કમ્પ્લીટ કર્યું હવે નેક્સ્ટ સેશનમાં નેક્સ્ટ ઓર્ગેનિક રિએજન્ટ છે એ જોશું જનરલી આની એપ્લિકેશન્સ છે એ વધારે પૂછાય છે અને સ્ટ્રક્ચર બરાબર તો બધાના સ્ટ્રક્ચર છે એ આપણે લર્ન કરી જ નાખશું કારણ કે સ્ટ્રક્ચર 2 માર્ક્સની અંદર જનરલી પૂછી લે છે થેન્ક યુ